एक ब्रेकिंग न्यूज पर नजर करी लीए कि ज्यां थोड़ी वार में वडाप्रधान नरेन्द्र मोदी गुजरात आवी पहोंचशे। बे दिवस गुजरात प्रवासे आवी रह्या छे अने अनेक विकास कार्योनी लोकार्पण करशे। भाजप प्रदेश अध्यक्ष अने मुख्य प्रधान साथे एक महत्वनी बैठक पण पीएम करवाना छे। वडाप्रधान मोदी एरपोर्ट पर ज आ बैठक करशे तेवी पण विगतो सामे आवी रही छे। बपोरे 2:30 वागे पीएम मोदी अमदावाद एरपोर्ट पहोंचवाना छे अने त्यां ज एक मोटी बैठक करवामां आवशे। आ साथे सांजे 5 वाग्या सुधी पीएम मोदी एरपोर्ट पर ज रोकाशे अने ते बाद अमदावादना रिवरफ्रंट खाते आवेला फूट ओवर ब्रिजनुं लोकार्पण करवाना छे। तो थोड़ी वारमां वडाप्रधान नरेन्द्र मोदी गुजरात आवशे, भाजपना प्रदेश अध्यक्ष साथे बैठक करशे। संवाददाता किंजल मिश्रा बधु विगतो आपी रह्या छे। किंजल, विगतो मळी रही छे के एरपोर्ट पर ज एक महत्वनी बैठक करवामां आवशे, कया मुद्दाओने लईने आ बैठक करवामां आवशे? किंजल, જી બિલકુલ, વડાપ્રધાનનો આ વખતનો જે પ્રવાસ છે તે ખૂબ જ સૂચક માનવામાં આવી રહ્યો છે, કેમ કે ગાંધીનગરથી કચ્છ સુધી તો વડાપ્રધાન પ્રવાસ કરી જ રહ્યા છે, વિવિધ લોકાર્પણના કાર્યક્રમોમાં પણ હાજરી આપી રહ્યા છે, પરંતુ આ તમામની વચ્ચે સરકાર અને સંગઠન સાથે પણ મહત્વપૂર્ણ બેઠક યોજાવા જઈ રહી છે। પીએમ પોતાના નિર્ધારિત સમય કરતાં વહેલા આવી રહ્યા છે। 2-5 જે સમય છે તે એરપોર્ટ ખાતે આરક્ષિત રાખવામાં આવ્યો છે કે જ્યાં મુખ્યપ્રધાન ભૂપેન્દ્ર પટેલ તેમની સાથે જે ભાજપના જે અધ્યક્ષ છે સીઆર પાટીલ તે પણ ઉપસ્થિત રહેવાના છે, એની સાથે સરકારના પણ કેટલાક મંત્રીઓ અને સંગઠનના પણ કેટલાક હોદ્દેદારો ઉપસ્થિત રહેવાના છે। જો મહત્વપૂર્ણ બાબત એ પણ છે કે 2022 ચૂંટણીનું વર્ષ છે અને ગુજરાતની અંદર સમયાંતરે કેટલાક ફેરફાર થઈ રહ્યા છે, જે રીતે બે પ્રધાનોને ના જે ખાતા હતા ખાતાની ફેરબદલ કરવામાં આવી, એક બંને ખાતા હતા તે મુખ્યપ્રધાનને સોંપવામાં આવ્યા, એટલે આ જે ફેરબદલ છે એ સહજ ફેરબદલ નથી। સૂત્રોની જે માહિતી મળી રહી છે તે પ્રમાણે કેટલીક જે ફરિયાદો અથવા તો કેટલીક જે મુદ્દાઓ છે તે દિલ્હી હેડક્વાર્ટર સુધી પહોંચ્યા હતા અને એ કારણે આ નિર્ણય લેવામાં આવ્યો છે। ચૂંટણીના વર્ષમાં સ્ટ્રેટેજી પણ ખૂબ જ જરૂરી હોતી હોય છે, અને જો પીએમની વાત કરવામાં આવે તો વડાપ્રધાન નરેન્દ્ર મોદી હોય કે અમિત શાહ હોય, આ બંનેનું હોમ ટાઉન છે અને સીધી નજર ગુજરાત પર રહેતી હોય છે, એટલે સ્વાભાવિક રીતે જ્યારે 3 કલાકનો સમય છે અને ચૂંટણીના પહેલા 3 કલાક જેટલો સમય એ આ વખતે વડાપ્રધાન સરકાર અને સંગઠનની સાથે ફાળવવાના છે, એટલે સ્વાભાવિક રીતે કેટલાક મુદ્દા કે જ્યાં ટકોર કરવી જરૂરી છે, કેટલાક મુદ્દા કે જ્યાં સુધારની જરૂર છે, અને જ્યારે ચૂંટણી હોય છે ત્યારે સ્વાભાવિક રીતે સંગઠનની એક ભૂમિકા બની જતી હોય છે, લોકોની વચ્ચે જવું અથવા પ્રચાર કેમ્પેન શરૂ કરવો અથવા તો સરકાર અને સંગઠને એક જૂથ થઈ અને જે લક્ષ્યાંક આ વખતે ભાજપે રાખ્યો છે તેની સામેના જે વિપક્ષના જે પડકારો છે, અનેક મુદ્દાઓ હોય છે જેની પર ચિંતન મંથન કરવાની જરૂર હોય છે, અને જ્યારે હવે 60 દિવસ બાકી હોવાનું ભાજપ જ કહેતા હોય અને એ તમામની વચ્ચે વડાપ્રધાનનું ગુજરાત આવવું, ગુજરાતમાં એરપોર્ટ ઉપર જ આરક્ષિત સમયમાં મુખ્યપ્રધાન અને પ્રદેશ અધ્યક્ષ સાથે મળવું, એ અનેક બાબતો કહી રહ્યા છે કે આજે 3 કલાકમાં ચૂંટણીનો જે રોડમેપ છે ભાજપનો તે ક્લિયર થવાનો છે, ચૂંટણીના એજન્ડા, ચૂંટણીની રણનીતિ અને અનેક જે બીજા મુદ્દાઓ, કેમ કે જે રીતે ચૂંટણી આવતી હોય છે ત્યારે કેટલાક લોકોને ઉમેરવામાં પણ આવતા હોય છે, ક્યાંક ને ક્યાંક સંગઠનમાં પણ કોઈક ફેરબદલની જે ગણગણાટ છે તે પણ જોવા મળતો હોય છે, એટલે કહી શકાય કે જે ફેરફાર થયા છે અને આગામી જે ફેરફાર થવાના છે તેની પહેલાની જે આ મુલાકાત છે એરપોર્ટની ખૂબ જ સૂચક માનવામાં આવી રહી છે। બિલકુલ કિંજલ, સમગ્ર વિગતો બદલ આભાર। તો થોડી વારમાં વડાપ્રધાન નરેન્દ્ર મોદી અમદાવાદ એરપોર્ટ પહોંચશે અને વિગતો સામે આવી રહી છે કે એરપોર્ટ પર જ ભાજપ પ્રદેશ અધ્યક્ષ અને મુખ્યપ્રધાન સાથે એક મહત્વની બેઠક કરવામાં આવશે, ચૂંટણી એજન્ડાને લઈને આ બેઠક કરવામાં આવશે, મુખ્યપ્રધાન પણ આ બેઠકમાં ઉપસ્થિત રહેવાના છે। બપોરે 2:30 વાગે પીએમ મોદી અમદાવાદ એરપોર્ટ પહોંચવાના છે અને તે બાદ 5 વાગે તેઓ એરપોર્ટ પર જ રોકાશે 5 વાગ્યા સુધી, અને તે બાદ અમદાવાદના રિવરફ્રન્ટ ખાતે આવેલા ફૂટ ઓવરબ્રિજનું લોકાર્પણ કરશે।